જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયત ચૂંટણી 2026 અંતર્ગત સરસ્વતી તાલુકાના કર્મચારીશ્રીઓ પોલિંગ સ્ટાફ તરીકે પોતાની ફરજ બજાવવા માટે સજ્જ થઈ ચૂક્યા છે। પ્રિસાઇડિંગ ઓફિસર, પોલિંગ ઓફિસર 1, પોલિંગ ઓફિસર 2, એફપીઓ, એફપીઓ 2 અને સેવક મિત્રોની સાથે સમગ્ર ટીમ પોતાને ફાળવેલ બૂથ ઉપર જવા માટે રવાના થઈ ચૂકી છે। આપ દ્રશ્યમાં જોઈ શકો છો તે પ્રમાણે ઈવીએમ અને બીયુસીયુ સાથે મતકુટીર લઈને કર્મચારીશ્રીઓ રાષ્ટ્રીય કામગીરી કરવા માટે જઈ રહ્યા છે। કઈ બૂથ મળ્યું? કિંબુઆ 3 બધું રેડી? ઓકે ઓકે, શેમાં હો? પીઓ 1 પ્રિસાઇડિંગ? પીઓ પીએમ, ઓકે। કઈ બૂથ મળ્યું? સરિયત, બધું ઓકે? બેસ્ટ ઓફ લક। ઉંદરા, સરસ।